સુરેન્દ્રનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 માર્ચથી નર્મદાની તમામ કેનાલો રિપેરિંગના બહાને બંધ કરવાનો તંત્રએ આદેશ આપતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે। કરોડોના ખર્ચે રિપેરિંગના નામે માત્ર કાગળ પર જ કામગીરી થતી હોવાના ગંભીર આક્ષેપો સાથે ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતર પડતું મૂકવું પડ્યું। કેનાલો પરથી મશીનો હટાવવાના આદેશની વચ્ચે ખેડૂતોની માંગ છે કે તંત્રે ભ્રષ્ટાચાર બંધ કરી યોગ્ય રિપેરિંગ કરે, જેથી દર વર્ષે ઉનાળામાં પાણી માટે વલખા ન મારવા પડે। 2 વર્ષથી આવું જાહેરાત કરી નાખે છે, પણ કામના ટેન્ડર કોઈ અપાતા નથી, કામ કોઈ થતું નથી। અને જ્યારે ચોમાસા પછી પાણી જ્યારે કેનાલમાં છોડવામાં આવે ત્યારે ખેતરોમાં વારંવાર પાણી વહી જાય છે। તો આની માટે સરકારશ્રીએ પાકું નક્કી નિયમ રાખવો જોઈએ કે કેનાલ બંધ કરવાની જાહેરાત આપણે કરી છે, તો કામ એનું બંધ કરી અને રિપેરિંગ જે કરવાનું હોય તો રિપેરિંગ કરી નાખે।